નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું શ્રદ્ધા ટીચર। મારા નવા વિડીયોના નોટિફિકેશન માટે મારી ચેનલ શ્રદ્ધા ટીચરને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો। આજે આપણે જાણીશું ઇંગ્લિશ વર્ડ પાર્ટ 4 એટલે કે અંગ્રેજી શબ્દો ભાગ 4। આર્ટિકલ, આર્ટિકલ એટલે લેખ। બ્રિક, બ્રિક એટલે ઈંટ। બકેટ, બકેટ એટલે ડોલ। કેન્ડલ, કેન્ડલ એટલે મીણબત્તી। કેન, કેન એટલે શેરડી। ક્લોક, ક્લોક એટલે ઘડિયાળ। બિઝનેસમેન, બિઝનેસમેન એટલે ઉદ્યોગપતિ। એપ, એપ એટલે ચાળા પાડવા। શૂલ્ડ, શૂલ્ડ એટલે જોઈએ। ફ્યુ, ફ્યુ એટલે થોડા। બુક, બુક એટલે પુસ્તક। વોન્ટ, વોન્ટ એટલે ઈચ્છા હોવી। સ્મોલ, સ્મોલ એટલે નાનું। બિગ, બિગ એટલે મોટું। લો, લો એટલે કાયદો। ટેમ્પરેચર, ટેમ્પરેચર એટલે તાપમાન। વેલ્યુ, વેલ્યુ એટલે કિંમત। પ્લેન, પ્લેન એટલે સપાટ। પાસ, પાસ એટલે પસાર। ચેન્જ, ચેન્જ એટલે ફેરફાર। થેન્ક યુ ફોર વોચિંગ। બાળકો, મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો। આવજો। હવે મળીશું નવા વિડીયો સાથે।